દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનના ખેડૂત નેતા રાકેશ ટિકેતના ગુજરાત પ્રવાસને લઈ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા આજે બનાસકાંઠા જિલ્લામાં આવી પહોંચ્યા હતા, જેઓએ પાલનપુરના સર્કિટ હાઉસ ખાતે બનાસકાંઠા જિલ્લાના ખેડૂત આગેવાનો સાથે બેઠક યોજી. આગામી 4 અને 5 એપ્રિલે બનાસકાંઠાથી શરૂ થનાર રાકેશ ટિકેતના ગુજરાત પ્રવાસને આંદોલનની રણનીતિ ઘડી હતી. બનાસકાંઠામાં રાકેશ ટિકેતના ગુજરાત પ્રવાસને લઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ બનાસકાંઠાના ખેડૂતો સાથે મુલાકાત કરી આંદોલનની રણનીતિ ઘડી હતી. દરમિયાન સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે રાજસ્થાનથી ખેડૂત આંદોલન હવે ગુજરાત તરફ આવી રહ્યું છે, ગુજરાતમાં ખેડૂતો હેરાન પરેશાન છે. બનાસકાંઠાના ખેડૂતોને સરકારે એક બાજુથી બટાકો નાખો અને બીજી બાજુથી ચિપ્સ નીકળશે જેથી ખેડૂતોને મોટો ફાયદો થશે તેવા વાયદા કર્યા હતા, પરંતુ ભાવ ન મળતા આજે બનાસકાંઠાના ખેડૂતો બટાકા રોડ પર નાખી રહ્યા છે. ત્યારે 4 એપ્રિલ અંબાજીથી માં અંબાના દર્શન કર્યા બાદ શરૂ થનાર રાકેશ ટિકેતના ગુજરાત પ્રવાસમાં અંબાજી બાદ રાકેશ ટિકેત પાલનપુર આવશે, જ્યાં રાકેશ ટિકેત સામે ખેડૂતો બટાકાના ઢગલા કરી બટાકા વડાપ્રધાનને મોકલાવશે. જો કે આ પ્રવાસની તંત્ર પરવાનગી આપે કે ના આપે, પરંતુ ગુજરાતમાં આ પ્રવાસ યોજાશે જ તેવું નિવેદન આપ્યું હતું. ગઈકાલે ગુજરાત બીજેપીની સરકારના અધિકારીઓએ જે સંયુક્ત કિસાન મોરચાના મહામંત્રી ધીરસિંહભાઈની પ્રેસ કોન્ફરન્સ ચાલુ હતી ત્યારે ચાલુ પ્રેસ કોન્ફરન્સે ધરપકડ કરીને જે ગુજરાતને હકીકત બતાવી કે અમે આવા લોકો છીએ કે કોઈની પ્રેસ પણ અમે સાખી શકતા નથી, ક્યારેય દુનિયામાં પ્રેસ કોન્ફરન્સ માટે પરવાનગી લેવાની હોય નહીં, પ્રેસની આઝાદી છે, પરવાનગી લેવાની હોય તો જ્યાં કેમ્પસ હોય એની લેવાની હોય, સરકારની ન હોય. એ સરકારની ચમચાગીરી કરવાવાળા અધિકારીઓએ ચાલુ પ્રેસમાં માઇક બંધ કરીને એને પકડીને લઈ ગયા. એના વિરોધમાં જે કંઈ હોય એની નિંદા કરીએ કે દાદાગીરી કે સરકારની જે કંઈ આપણે ખબર છે કેવું ચાલે છે, પરંતુ ગુજરાતના ખેડૂતોની વેદના સમજવા માટે રાકેશ ટિકેતજી 4 તારીખે સવારે 11 વાગે ગુજરાતમાં આવશે. આંદોલન જે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન જે કંઈ હોય એમાંથી હવે રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશ કરી રહ્યું છે, એટલે 4 તારીખે 100% ટિકેટની એમની ટીમ જે હશે ગુજરાતના ખેડૂત આગેવાનો એનું સન્માન કરશે. સરકારે એને એરેસ્ટ કરવા હોય તો એરેસ્ટ કરે, પરવાનગી આપવાની હોય તો આપે, જે થવું હોય થાય. કમ વોટ મે 4 તારીખે સવારે હજારોની સંખ્યામાં ખેડૂતો અંબાજી ભેગા થશે, ત્યાંથી કાફલા મારફતે જે કંઈ હોય અંબાજી આવીશું, અંબાજીમાં જે આપણા પાલનપુર આવીશું, પાલનપુરમાં બનાસકાંઠાના ખેડૂતો જે ભૂતકાળમાં ગુજરાતના બીજેપીના મુખ્યમંત્રીએ કીધેલું કે ભાઈ બટેટા નાખીએ અને વેફર નીકળશે, ચિપ્સ નીકળશે, એ બટેટા આજે રોડ ઉપર નાખી દેશે, એવા ખેડૂતો પોતાના ટ્રેક્ટરમાં બટેટા લઈ અને ટિકેટજી આગળ ઢગલો કરશે કે જઈને દેશના વડાપ્રધાનને આપજો કે લ્યો આ બટેટા અમારી આ ચિપ્સ નીકળે ત્યારે ખરી, પણ અત્યારે તો અમારી હાલત બહુ ખરાબ છે ને બટેટા પણ અમારે રોડ ઉપર ફેંકી દેવા પડે. એ પછી સરકાર ભલે અંબાજીના દર્શન ન કરવા દે, ઉમિયા માતા ઊંઝા જવાના છે ત્યાંય ભલે દર્શન ન કરવા દે, બીજા દિવસ સવારે 8 વાગે સાબરમતી ગાંધી આશ્રમ જવાના છે ત્યાં બી ભલે રોકે, કરમસર સરદાર સાહેબના ત્યાં પણ દર્શન કરવા જવાના છે 11 વાગે, ત્યાંથી લગભગ 2:30 વાગે બારડોલીમાં જ્યાં સરદાર વલ્લભભાઈને સરદારનું બિરુદ મળેલું ખેડૂત સત્યાગ્રહ કરતા કરતા એ બારડોલીમાં 1:30 વાગે ખેડૂતોને મળવા માટે ટિકેટજી જશે. થ્રી આઉટ અમે બધા એમની સાથે રહીશું. આ નોન પોલિટિકલ છે, કોઈ સરકાર કે એના વિરોધનો સવાલ નથી આવતો, પણ જે 3 કાયદા એ ખેડૂત વિરોધી છે. જો કે રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠાના પ્રમુખ આજે બેઠકમાં હાજર રહ્યા હતા, તેમજ આગામી 4 થી 5 એપ્રિલે યોજાનાર ખેડૂત આંદોલન બેઠકમાં ખેડૂતોને પડતી મુશ્કેલી તેમજ 3 કૃષિ કાયદાનો વિરોધ કરવા રાકેશ ટિકેત સાથે જોડાવા માટે સહકાર આપશે. ટિકેત સાહેબ રાજસ્થાનથી 4 અને 5 તારીખે મૂળ ગુજરાતના પ્રવાસી છે, 4 તારીખે અંબાજીના દર્શન કરી અને આંદોલન શરૂઆત કરવાના છે. આજે પણ શંકરસિંહ બાપુ અહીંયા આવ્યા છે અને એનો પ્લાન પણ તૈયાર થઈ રહ્યો છે. સરકાર જ્યારે એમ દાવા કરે છે કે ખેડૂતોને પ્રશ્ન નથી, તો ખેડૂતોના કેટલા પ્રશ્નો છે એને ઉજાગર કરવાના છે, દિલ્હીના આંદોલન પર સમર્થન આપવાનું છે, એના માટે ટિકેત સાહેબ આવી રહ્યા છે. અને આવનાર દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોમાં એક જુસ્સા સાથે દિલ્હીમાં સાઈન જોડાઈ જાય એ માટે ટિકેત સાહેબના પ્રયાસો રહેશે.